ફ્રેન્ડ્સ, કેમ છો? આજે હું તમને સરસોની ભાજીમાંથી બનતું એવું સરસોનું શાક બતાવવા જઈ રહી છું. સરસોનું શાક આવે એટલે આપણને પંજાબની યાદ આવે. તો ચાલો આજે આપણે એવું જ પંજાબનું ફેમસ એવું સરસોનું શાક બનાવીએ. સરસોના શાક માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આ પ્રમાણે છે. તેમાં મેં ચીલની ભાજી લીધી છે, એટલે કે બથુઆની ભાજી, રાઈની ભાજી, પાલકની ભાજી, ડુંગળી, ટમેટાં, મકાઈનો લોટ, આદુ મરચાં, લસણ, વઘાર માટે જીરું, હિંગ અને સૂકા લાલ મરચાં. તો હવે આપણે શાક બનાવવાની શરૂઆત કરીએ. શાક બનાવવા માટે એક પોળું વાસણ લઈ અને તેમાં મેં મીઠું નાખી અને પાણી ઉકળવા મૂકી દીધું છે. હવે આ પાણી ઉકળે ત્યાં સુધી મેં બધી 3 ભાજીને સાથે મિક્સ કરીને એકદમ ઝીણી સમારી લીધી છે. અને રાઈના ભાજીને બને ત્યાં સુધી ડંઠલ સુધારીને એ પણ લેવા. હવે આ ભાજીને આપણે 2 થી 3 વાર ધોવી ખૂબ જ જરૂરી છે. હવે આ પાણી ઉકળી ગયું છે. આ પાણી ઉકળી જાય એટલે તેમાં બધી ભાજીને આપણે આવી રીતે નાખી દેવાની છે. આ ભાજીને આપણે કુકરમાં પણ કરી શકીએ છીએ, પણ કુકરમાં કરવાથી થોડીક કડવાશ આવી જાય અને જો બથુઆના ભાજી પાન ખૂબ જ ઝીણા હોય છે, એ રીતે કોક વાર જો વિસલમાં ભરાઈ જાય તો કુકર ફાટવાની શક્યતા રહે છે. અને ખાસ કરીને આ સરસોનું શાક બનાવવાની ટ્રેડિશનલ રીત આ જ પ્રમાણે છે. હવે આપણે તેને આ રીતે અડકુલું ઢાંકણું ઢાંકીને ભાજી થવા દઈશું અને વચ્ચે વચ્ચે આવી રીતે રવાઈની મદદથી જ ભાજીને હલાવી. આ રીતે ભાજીને હલાવતા રહેવાથી તે એકરસ પણ થઈ જાય છે અને ખૂબ જ સરસ થાય છે. એટલે આ જ રીતે કરવી. હવે આપણે ભાજીને ફરી એકવાર ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો કે ભાજી ઓલમોસ્ટ રેડી છે, પણ છતાં પણ તેને ગેસ ધીમા કરી અને આ જ રીતે હલાવીને જ ભાજી તૈયાર કરવાની છે. આ ભાજીને આપણે બ્લેન્ડર કે મિક્સર વડે પણ ગ્રાઇન્ડ કરી શકીએ છીએ, પણ આ રીતે કરવાથી ભાજીની જે ટ્રેડિશનલ રીત છે એ રીતે શાક બને છે. આમાં એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે ભાજી કરતી વખતે ઢાંકણ એકદમ ઢાંકી ન દેવું. હવે આપણે તેમાં મકાઈનો લોટ પાણીમાં ડોળીને તેમાં લંપ ન રહે તે રીતે નાખવાનો છે. અને આ મકાઈનો લોટ નાખતી વખતે ગેસ ચાલુ જ રાખવો, તેથી લોટની જે વાસ આવે તે એમાં ન આવે અને થોડીક વાર ભાજી ઉકળવા જ દેવાની હોય છે. મકાઈનો લોટ નાખવાથી ભાજી એકરસ થઈ જાય છે. જો તમારી પાસે મકાઈનો લોટ ન હોય તો તેમાં તમે ઘઉંનો લોટ કે જુવારનો લોટ પણ ઉમેરી શકો છો. હવે તેમાં આપણે ખૂબ જ સારા એવા પ્રમાણમાં આદુ મરચાં અને લસણની પેસ્ટ નાખશું. આમ જોવા જાવ તો આ ભાજીની તાસીર ઠંડી છે, પણ તેમાં સારા એવા પ્રમાણમાં આદુ મરચાં અને લસણ નખાય છે, તેથી શાક અને બંનેની તાસીર ગરમ થઈ જાય છે. હવે આપણે આ ભાજી રેડી છે. હવે આપણે તેમાં ઉપરથી વઘાર કરશું. અને આ એક પંજાબની ટ્રેડિશનલ વાનગી છે, એટલે તેમાં ઘીનો વઘાર જ સારો લાગે છે. હવે આપણે એક પેનમાં થોડુંક ઘી લેશું. જો તમને ઘીનો ટેસ્ટ ન ગમતો હોય તો તમે તેલ અને ઘી બંને મિક્સ કરી શકો છો. આપણું ઘી ગરમ થાય એટલે તેમાં થોડું જીરું નાખશું. આમાં જીરાનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. અને હવે એ જીરું તતડે એટલે તેમાં આપણે ચપટી હિંગ નાખશું. એ હિંગ નાખ્યા પછી આપણે તેમાં સૂકા મરચાંના ટુકડા નાખશું અને પછી ડુંગળી નાખી અને તેને સાતળીશું. આપણે અહીંયા લાલ મરચું નથી લીધું, ફક્ત લીલા મરચાં અને સૂકા મરચાંના ટુકડા જ નાખ્યા છે. હવે આ ડુંગળી સતળાય એટલે તેમાં થોડું ઝીણું સમારેલું લસણ નાખી દેવું. અને મીઠું તો આપણે ભાજીમાં નાખ્યું જ છે, પણ અહીંયા ડુંગળીના પ્રમાણનું મીઠું લેવું. હવે આ ડુંગળી ગુલાબી થાય ત્યાં સુધી સાતળવાની છે. આપણી ડુંગળી રેડી છે. હવે આ ડુંગળીનો જે વઘાર થઈ ગયો છે તે આપણે ભાજીમાં એડ કરશું. અને આ ડુંગળી સતળાય એટલે તેમાં 1 નંગ ઝીણું સમારેલું ટમેટું નાખવું. ઘણા આ શાકમાં ટમેટું નથી પણ નાખતા, પણ ટમેટાં નાખવાથી પણ ભાજીનો સ્વાદ
એટલો જ સરસ આવે છે. હવે આ ટમેટું સતળાઈ જાય એટલે આ વઘાર આપણે ભાજીમાં એડ કરી દઈશું. આ રીતે ભાજી ઉકળતી હોય એમાં જ એ વઘાર રેડી દેવાનો છે. અને એ વઘાર રેડ્યા પછી પણ ચમચા વડે ભાજીને હલાવવાની નથી, પણ આવી જ રીતે રવાઈથી ગોળ ગોળ ફેરવીને જ ભાજીને હલાવવાની છે. હવે આપણી ભાજી ઓલમોસ્ટ રેડી છે. આપણે તેને મકાઈની રોટી સાથે સર્વ કરશું. આ ભાજીને સર્વ કરતી વખતે ઉપર થોડું ઘી નાખીને સર્વ કરવાથી ભાજી અને રોટલી ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને તમે જોઈ શકો છો કે આપણી ભાજી કેવી એકરસ થઈ અને રેડી થઈ છે. તો તૈયાર છે સરસોનું શાક, જેને આપણે મકાઈની રોટી સાથે સર્વ કરીએ છીએ. મિત્રો, તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મારી ચેનલને જો હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. થેન્ક્સ.